વનસ્પતિમાં શ્વસન વાયુઓની આપલે પૂરી કરી. હવે જળચર સજીવોમાં શ્વસન વાયુઓની આપલે, અને એના પછી આપણે લેવાનું આવશે સ્થળચર સજીવોમાં શ્વસન વાયુઓની આપલે કેવી રીતે થાય ને શું હોય. તો એક સરસ મજાની વાત એ સમજવાની છે કે હવે પ્રાણીઓમાં શ્વસન વાયુઓની આપલે માટે સજીવોમાં જુદા જુદા અંગો રહેલા હોય છે. પ્રાણીઓની અંદર જુદા જુદા અંગો રહેલા હોય. તમે યાદ કરો, આગળના ધોરણમાં શીખી ગયા હોય કે મનુષ્યમાં શ્વસન વાયુની આપલે કરવા માટે ફેફસા હોય. જળચર સજીવો એટલે કે માછલીઓમાં શ્વસન વાયુની આપલે કરવા માટે શું હોય? ઝાલર. ઝાલર ફાટ કહેવાય. ઝાલર ઢાંકણથી ઢંકાયેલી રચના ગળાના પ્રદેશની અંદર ઝાલર રહેલી હોય માછલીઓમાં. આપણે ગળાથી સેજ આગળ નીચેના ભાગમાં બે બાજુએ ફેફસા રહેલા હોય, એ શ્વસન અંગ કહેવાય. તો પ્રાણીઓમાં શ્વસન વાયુઓની આપલે કરવા માટે ચોક્કસ શ્વસન અંગ હોય છે. હવે વાત એ સમજવાની છે કે સ્થળચર સજીવો એટલે કે જમીન પર રહેનારા સજીવો છે, એ વાતાવરણના સંપર્કમાં હોય, હવાના સંપર્કમાં હોય. વાતાવરણમાં પુષ્કળ ઓક્સિજન રહેલો છે, બરાબર? એટલે વધુ પ્રમાણમાં ઓક્સિજન મળે છે. જ્યારે જળચર સજીવો ક્યાં રહેલા હોય? જળચર સજીવો પાણીમાં રહેલા હોય, એટલે પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ કરે છે. હવે વિચાર કરો, પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન કેવો હોય છે? ઓછો હોય છે. પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન ઓછો હોય છે, જ્યારે હવામાં ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય. એટલે શું બને છે? એટલે આ બે મુદ્દાઓ જુઓ. સ્થળચર સજીવો વાતાવરણમાં રહેલો ઓક્સિજન મેળવે, જ્યારે જળચર સજીવો પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન મેળવે. આ વાતાવરણમાં રહેલો ઓક્સિજન, પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન. હવે પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ હવામાં ઓક્સિજનના પ્રમાણ કરતા કેવું હોય છે? પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય છે. એટલે જળચર સજીવોનો શ્વસન દર ઝડપી હોય, કારણ કે ઓક્સિજન ઓછો મળે એટલે ઝડપથી શ્વસન કરે. યાદ રાખજો, ઓછું હોવાને કારણે જળચર સજીવોનો શ્વસન દર વધારે હોય. કેટલો? 66 થી 68 પ્રતિ મિનિટ. બરાબર? 1 મિનિટમાં 66 થી 68, આપણે કેમ ધબકારા કહીએ એ રીતે, પણ ધબકારા નહીં, પણ અહીં શ્વસન દર છે. ઓક્સિજન લેવો, કાર્બન ડાયોક્સાઇડ દૂર કરો, એ ધબકારા નથી પણ શ્વસન દર છે. તો સ્થળચર સજીવો, બરાબર? સ્થળચર સજીવોનો શ્વસન દર, જળચર પછી સ્થળચર સજીવોનો શ્વસન દર 12 થી 16 પ્રતિ મિનિટ. એટલે મેં પહેલા કીધું, એ ધબકારા નથી, એ હૃદયના છે. આ ફેફસાની વાત છે, અને આ સ્થળચર સજીવોમાં ફેફસા, જળચર સજીવોમાં ઝાલરની વાત છે. યાદ રાખજો, બરાબર? હવે શું થાય છે કે આ શ્વસન દર સ્થળચર સજીવોનો 12 થી 16 પ્રતિ મિનિટ, બરાબર? આના કરતા જળચર સજીવોનો શ્વસન દર વધારે. એટલું તો તમે સમજ્યા. હું કામે વધારે હોય? જળચર સજીવોનો શ્વસન દર વધારે હું કામે હોય? કારણ કે પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય, એટલે એને ઝડપથી શ્વસન કરવું પડે છે. બીજી વાત, હવે આપણે વાત કરવાના હતા તો કે માછલીઓ કોના દ્વારા શ્વસન કરે છે? ઝાલર દ્વારા શ્વસન દર્શાવે છે. શ્વસન દર્શાવે છે, બરાબર? એ ઝાલર જે ઢંકાયેલી રચના હોય ને, એને ઝાલર ફાટ કહેવાય. ઝાલર ફાટ. હવે જો સમજવા જેવું છે, એક મુદ્દો હું ખાસ કહું છું, બરાબર? જ્યારે માછલી છે, માછલી મોં ખોલે છે ત્યારે ઝાલર ફાટ બંધ થાય છે. એટલે મોઢું ખોલે ને એટલે ઓક્સિજન દાખલ થાય. ઝાલર ફાટ બંધ થઈ ગઈ ગળાના પ્રદેશમાં, બંધ થાય એટલે ઓક્સિજન છે, એ ઓક્સિજન એના કોષો સુધી પહોંચે, રુધિર સુધી પહોંચે, અને રુધિર કેશિકાઓ મારફતે શરીરમાં વહન થાય. શરીરના દરેક ભાગને ઓક્સિજન મળી ગઈ, બરાબર? પણ હવે બીજી વાત, જ્યારે માછલી મોં બંધ કરે છે ત્યારે ઝાલર ફાટ શું થાય છે? ઝાલર ફાટ ખુલે છે. તો ખુલે એટલે શું થાય? ઝાલર ફાટ ખુલે એટલે, ઝાલર ફાટ ખુલે ને એટલે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાણી સાથે દૂર થાય. શરીરમાં પાણીની સાથે નકામા દ્રવ્યોની સાથે કાર્બન ડાયોક્સાઇડ એ દૂર થઈ જાય, એટલે એનો ઉચ્છ્વાસ થઈ ગયો થાય, આશ્વાસ થઈ ગયો થાય, ઓક્સિજન દાખલ થાય શરીરની અંદર, અને કાર્બન ડાયોક્સાઇડ ઝાલર મારફતે દૂર થઈ જાય. આ શ્વાસ અને ઉચ્છ્વાસ, બરાબર? આવી રીતે ટૂંકમાં માછલીઓની અંદર છે એ રુધિર કેશિકાઓમાં ઓક્સિજન પહોંચે, પછી રુધિરમાં પહોંચે ને એટલે શરીરના દરેક કોષ સુધી પહોંચે. આપણે એવું થાય છે, આપણે ઓક્સિજન લઈએ છીએ, ફેફસામાં જાય છે,
ઓક્સિજનયુક્ત હવા ફેફસામાં રુધિર કેશિકાઓ મારફતે શરીરમાં જાય અને પછી આપણે ઉચ્છ્વાસ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવાને બહાર કાઢી એ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત પાણી દૂર કરે. ફરક આટલો જ છે. એ ઝાલર દ્વારા શોષણ કરે, આપણે આના દ્વારા શોષણ કરીએ ફેફસા દ્વારા. તો આ સ્થળચર અને જળચર સજીવોમાં શ્વસન વાયુ, પેલા જળચર સજીવોમાં કીધું, હવે આના પછી આવશે આપણે સ્થળચર સજીવોમાં શ્વસન વાયુઓની આપલે. એ માટે શ્વસન સપાટી કેવી હોવી જોઈએ એની આપણે આના પછીના મુદ્દામાં વાત કરવાની આવશે. આગલા વિડિયોની અંદર જળચર સજીવોમાં શ્વસન વાયુઓની આપલે શીખ્યા. ભાઈ જળચર સજીવોમાં શ્વસન વાયુઓ કેવી રીતે અંદર પ્રવેશે છે, ઓક્સિજન કેવી રીતે પ્રવેશે છે, કાર્બન ડાયોક્સાઇડ કેવી રીતે બહાર નીકળે છે. હવે તમારે શીખવાનું છે સ્થળચર પ્રાણીઓમાં શ્વસન વાયુઓની આપલે. સ્થળચર એટલે આપણે અને બીજા બધા પ્રાણીઓ, અને તમને બધાને એટલી ખબર હોવી જોઈએ કે સ્થળચર પ્રાણીઓ એટલે કે જમીન પર રહેનારા પ્રાણીઓ છે એમાં શ્વસન વાયુઓની આપલે કરવા માટે વાતાવરણનો ઉપયોગ થાય. એટલે કે વાતાવરણમાંથી ઓક્સિજન મેળવાય અને વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ. એટલે આપણો પહેલો મુદ્દો છે એ છે કે સ્થળચર પ્રાણીઓ વાતાવરણના ઓક્સિજનનો ઉપયોગ કરે છે. કોનો ઉપયોગ કરે છે? વાતાવરણના ઓક્સિજન. આ ઓક્સિજન જુદા જુદા અંગોમાં એટલે કે શરીરના ભિન્ન ભિન્ન અંગોમાં ઓક્સિજન અંદર પ્રવેશ કરતો હોય અને કાર્બન ડાયોક્સાઇડ દૂર થતો હોય તો જુદા જુદા પ્રાણીઓમાં ભિન્ન ભિન્ન અંગો હોય. ઓક્સિજનનો પ્રવેશ કરવા માટે જુદા જુદા પ્રાણીઓમાં ભિન્ન ભિન્ન અંગો હોય. જો ઓક્સિજન જુદા જુદા પ્રાણીઓમાં ભિન્ન ભિન્ન શું ધરાવે છે? અંગ. હજુ એમાં એક વસ્તુ સમજવાની છે કે કયા પ્રાણીઓમાં કયા કયા અંગો હોય. હું તમને કહી દઉં કે મનુષ્ય સહિત મોટા ભાગે પ્રાણીઓમાં ફેફસા હોય. મનુષ્ય સહિત મોટા ભાગના પ્રાણીઓમાં સ્થળચર પ્રાણીઓમાં ફેફસા હોય. બરાબર? તમને કદાચ ખ્યાલમાં હોય કે અળસિયા જેવા પ્રાણીઓની અંદર અળસિયામાં બરાબર ત્વચા હોય, ચામડી હોય. શેના માટે મેં કીધું? ઓક્સિજન જુદા જુદા પ્રાણીઓમાં ભિન્ન ભિન્ન અંગો વડે શોષણ થાય. આ ચામડી દ્વારા અળસિયાની અંદર ઓક્સિજનનું શોષણ થાય. જુદા જુદા અંગોની રચના રહેલી હોય. બરાબર? મનુષ્યમાં શું રહેલું હોય? ફેફસા હોય છે. બરાબર? એટલે એ વાત આપણે કહી દીધી. પછી આ ઉપરાંત ભિન્ન ભિન્ન અંગોમાં નાક આવે, નાક મારફતે અંદર પ્રવેશ કરે તો એ પણ આવી શકે. બરાબર? હવે કીટકો હોય ને, કીટકો, સૂક્ષ્મ કીટકો, બરાબર, મચ્છર છે, માખી છે કે કીટકો, બરાબર, એના શરીરની સપાટી ઉપર શ્વસન છિદ્ર હોય. શ્વસન છિદ્ર હોય. આ એક મુદ્દો ધ્યાનમાં રાખજો. શ્વસન છિદ્ર એટલે શું? બરાબર? નાના નાના સૂક્ષ્મ કીટકો હોય ને એની સપાટી પર અસંખ્ય છિદ્ર હોય. તમે જોજો કોઈ જીવનું કીટક છે ને આમ ઊંધું થઈ જાય ને એટલે તરફડિયા મારે. એટલે તરફડિયા મારે એનું શ્વસન છિદ્ર દબાઈ જાય છે એટલે એને ઓક્સિજન મળતો નથી. એટલે એવી રીતે અળસિયું હોય તો એ ત્વચા ધરાવે, ચામડી દ્વારા શ્વસન કરે. એની ભીની તેજયુક્ત ચામડી છે, ઓક્સિજનનો પ્રવેશ કરે. એટલે મારો મુદ્દો એવો છે કે સ્થળચર સજીવો વાતાવરણના ઓક્સિજનનો ઉપયોગ કરે અને ઓક્સિજન જુદા જુદા પ્રાણીઓમાં ભિન્ન ભિન્ન અંગો વડે શોષણ પામે. તો આ પ્રાણીઓનું લિસ્ટ કર્યું. બરાબર? હવે બધા અંગોમાં એવી રચના હોય પછી જેના દ્વારા ઓક્સિજન સ્થળચર સજીવોમાં પ્રવેશ કરે ને એ અંગોમાં એવી રચના હોય છે જે તેના સપાટીના ક્ષેત્રફળમાં વધારો કરે. આપણે શ્વાસ લઈએ ને એટલે આપણી છાતી ફૂલે. બરાબર? સપાટીના ક્ષેત્રફળમાં વધારો કરે એવી એક રચના પણ હોય. એટલે આપણો બીજો મુદ્દો છે બધા અંગોમાં એવી રચના હોય જે તેના સપાટીના ક્ષેત્રફળમાં શું કરી શકે? વધારો કરી શકે. એટલે શું ફાયદો થાય કે ઓક્સિજન યુક્ત હવા છે ને એ વાતાવરણમાંથી અંદર પ્રવેશે. ત્રીજો મુદ્દો, રક્ષણના હેતુથી આપણી શ્વસન સપાટીને રક્ષણ મળે એટલે જનરલી શ્વસન સપાટી શરીરની અંદર હોય. આ અંગ અહીંયા હોય શ્વાસ લેવા માટે આપણે ઓક્સિજન લઈએ, એના અંગો આગળના ભાગમાં વાતાવરણના સંપર્કમાં હોય, પણ શ્વસન સપાટી અંદર હોય. બરાબર? શરીરની ક્યાં હોય? અંદર. એટલે આપણો ત્રીજો મુદ્દો છે, બરાબર, કે સપાટીના રક્ષણ હેતુથી તે શરીરની શું હોય? અંદર ગોઠવાયેલી હોય છે. એક મુદ્દો એ પણ કીધો કે O2 અને CO2 નો વિનિમય શરીરની આરપાર થઈ શકે એટલે શ્વસન સપાટી પાતળી અને નાજુક હોય. ઉપરનો મુદ્દો કે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનો વિનિમય છે એ સપાટીની આરપાર થતો હોય. બરાબર? એટલે ફેફસાની અંદર વાયુ કોષ્ઠો રહેલા હોય છે. બરાબર? જે એની આરપાર O2 CO2 નું વહન રુધિર કેશિકાઓ વડે કરી શકે. એટલે સપાટી કેવી હોય? પાતળી અને કેવી હોય? નાજુક હોય. પછી રક્ષણ માટે શરીરની અંદર ગોઠવાયેલી હોય.
બરાબર. પછી વાયુ વિનિમય માટે સપાટી સુધી હવા આવવાનો માર્ગ હોય, નાકથી નાસિકા છિદ્રથી આપણે આના પછી શ્વસન તંત્ર આપણું શીખવાના છીએ. એનો આખો માર્ગ આવે કંઠ નળીથી શ્વાસ નળીથી ફેફસા સુધી. એટલે વાતાવરણમાંથી હવાના વિનિમય માટે એનો ચોક્કસ શું હોય છે? માર્ગ. જો વાયુ વિનિમય માટે સપાટી સુધી હવા આવવાનો શું રહેલો હોય છે? માર્ગ રહેલો હોય છે. હવા આવવાનો માર્ગ રહેલો હોય છે. બરાબર. અને ઓક્સિજન શોષણ પામતો હોય તે વિસ્તાર કે ક્ષેત્ર સુધી હવા અંદર આવવા અને બહાર જવા માટેની એક ચોક્કસ ક્રિયાવિધિ હોય છે. ઓક્સિજન કે કાર્બન ડાયોક્સાઇડને ઓક્સિજનને અંદર લેવો, કાર્બન ડાયોક્સાઇડને બહાર કાઢવો, આ માટે ચોક્કસ ક્રિયાવિધિ હોય છે. અંદરના અંગ સુધી, એના ક્ષેત્ર કે વિસ્તાર સુધી એક ચોક્કસ ક્રિયાવિધિ હોય. આપણે એ ક્રિયાવિધિને ખરેખર કહી શકશું શ્વાસોચ્છ્વાસની ક્રિયાવિધિ. ઓકે, શ્વાસોચ્છ્વાસની ક્રિયાવિધિ. તો આપણા શરીરમાં આ શ્વાસોચ્છ્વાસની ક્રિયાવિધિ કેવી રીતે થાય છે એ આપણે આના પછીના મુદ્દામાં શીખવાનું છે. તો જે હોય તે આપણો આખો પ્રશ્ન જવાબ થયો કે સ્થળચર સજીવમાં શ્વસન વાયુઓની આપલે માટે શ્વસન સપાટીની વિશેષતા. તો પહેલી વાર સ્થળચર સજીવો વાતાવરણના ઓક્સિજનનો ઉપયોગ કરે. આ ઓક્સિજન જુદા જુદા પ્રાણીઓમાં ભિન્ન ભિન્ન અંગો વડે અંદર પ્રવેશ કરે. બરાબર. તો મનુષ્યમાં આ માટે ફેફસા હોય છે શ્વસન વાયુ માટે આપલે માટે, અળસિયામાં ત્વચા હોય છે, કેટલીકોમાં શ્વસન છિદ્ર હોય છે. તો બધા અંગોમાં એવી રચના હોય જે તેની સપાટીના ક્ષેત્રફળમાં વધારો કરે એટલે વધુ ને વધુ ઓક્સિજન અંદર આવે. બરાબર. અને ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનો વિનિમય સપાટીની આરપાર થતો હોવાથી સપાટી ખૂબ જ પાતળી અને નાજુક હોય. સપાટીના રક્ષણના હેતુથી સપાટી શરીરની ક્યાં આવેલી હોય? અંદર ગોઠવાયેલી હોય. અને વાયુ વિનિમયની હવા છેક અંદર સુધી જઈ શકે, બરાબર, એ માટેનો ચોક્કસ માર્ગ હોય છે. બરાબર. અને ઓક્સિજન શોષણ પામતો હોય, કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળતો હોય, આ બધી જ ક્રિયાઓ અંદર આવવા અને બહાર જવા માટે ચોક્કસ ક્રિયાવિધિ થતી હોય. ક્રિયાવિધિને શ્વાસોચ્છ્વાસની ક્રિયાવિધિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ સ્થળચર પ્રાણીમાં. હવે આપણે સ્થળચર પ્રાણી એટલે મેં તમને કીધું મનુષ્ય. તો એમાં ફેફસા દ્વારા શ્વસન વાયુની આપલે કેવી રીતે થાય છે એ આના પછીના આપણે પ્રશ્નની અંદર શીખવાના છીએ.